હેલો બધાય, કેમ છો? હું છું તમારો કેનેડાનો ગુજરાતી ફ્રેન્ડ મલય અને આ છે આપણી કેનેડાની લાઈફ. આજે છે તારીખ 15 ડિસેમ્બર 2019, વાર છે રવિવાર, વાગ્યા છે બપોરના 1:30 અને ટેમ્પરેચર છે બહાર -2 ડિગ્રી. બહુ ઠંડી નથી પણ પવન બહુ છે. આજે સન્ડે હતો એટલે સન્ડેના બપોરે એવું ઠીકાઠીકનું જમાઈ ગયું છે. બહુ ખાધું, બહુ જમવાની મજા આવી. ગુજરાતી ખાધું આજે. તો એટલું બધું ખાઈને પછી છે ને આજે એમ થયું કે ચાલો આજે ઘણા ટાઈમથી છે ને જમીન પછી ક્યારેય આપણે ઓલું ઇન્ડિયામાં હતા ને અમદાવાદમાં હતા ને કે બપોરે બહુ જમાઈ જાય ને ક્યાંક આપણે અતિથિમાન ગોર્ધન થાળમાં ગયા હોય ને તો જમીન પછી તરત જ જ્યાં ઓલા અશોક પાન પાર્લર છે તો જમીન તરત પછી ત્યાં અશોક પાનનું પાન બહુ ખાતા આપણે. એટલે મેં કીધું ચાલો આજે જમી લીધું છે ને તો બહુ જમાઈ ગયા પછી આપણે એક વખત પાન ટ્રાય કરી. ઘણા દિવસથી પાન નથી ખાધું. આમ તો દર 2-3 મહિને એક વખત પાન ખાવાનો અહીંયા મોકો મળી જાય છે પણ હમણાં કેટલાય દિવસથી નથી ખાધું. તો આજે આપણે જઈશું પાન ખાવા માટે. ત્યાં એક મિત્ર છે મારો, સેમ કરીને. તો એ સેમભાઈ છે ને એ ભાવનગરના છે. એ ભાવનગરના ભાઈએ અહીંયા પાનનો સ્ટોર કર્યો છે. તો ચાલો જઈને જોઈએ કે એ પાનનો સ્ટોર જે છે ને, પાનનો ગલ્લો જે છે કેનેડામાં, એ કેવો હોય છે અને પાન ખાવાની મજા કેવી આવે છે -2 ડિગ્રીમાં. આ જે પાનનો સ્ટોર છે ને એ છે માર્ખમ એરિયામાં અને બહાર એટલો બધો પવન છે ને એટલે કદાચ છે ને તમને અત્યારે વોઇસમાં ડિસ્ટર્બન્સ આવતું હશે. અંદર જઈને બતાવું તમને કેવો છે આ પાનનો ગલ્લો. તો હું આવી ગયો છું અત્યારે સેમભાઈના પાનના સ્ટોરની અંદર જે છે માર્ખમ એરિયામાં. આજે કેનેડાની લાઈફમાં આપણે ખાશું આપણે એક મસ્ત ચકાચકનું પાન ખાતા પહેલાં તમને હું મળાવી દઉં સેમભાઈ સાથે. આ છે સેમભાઈ. સેમભાઈ છે ભાવનગરથી, આપણા ગુજરાતી છે અને એમને અહીંયા માર્ખમમાં આ પાનનો સ્ટોર નાખેલો છે. સેમભાઈ તમારે કેટલો ટાઈમ થયો? અને થયો મારે ઓલમોસ્ટ લાઈક 4 થી 5 મહિનાથી ઓપન કર્યું. 4 થી 5 મહિના થયા છે પણ જબરજસ્ત ચાલે છે. અત્યારે હું દિવસના આવ્યો છું ને એટલે અત્યારે કોઈ નથી. ખાસ કરીને મારે એમને ફોન કરીને આવવું પડ્યું હતું કારણ કે જો રાતના આવું ને તો સેમભાઈ મળે જ નહીં કારણ કે એટલા બધા બિઝી હોય કસ્ટમર સાથે ને આપણે એને ડિસ્ટર્બ કરવા નહોતા. સેમભાઈ તમે ભાવનગરથી અહીંયા સ્ટુડન્ટ વિઝા ઉપર આવેલા પહેલાં? હા, સ્ટુડન્ટ વિઝા પર આવેલો 2014માં. 2014માં સેમભાઈ સ્ટુડન્ટ વિઝા ઉપર આવેલા. અને કયો કોર્સ લીધેલો તમે? હોસ્પિટાલિટી મેનેજમેન્ટનો સેન્ટેનિયલ કોલેજમાં. સેન્ટેનિયલ કોલેજમાં હોસ્પિટાલિટી મેનેજમેન્ટનો કોર્સ લીધેલો એમને અને હવે એ આ બિઝનેસ ચલાવે છે ફૂલ ફ્લેન્જમાં. એટલે જો કોઈ ગુજરાતી હોય અને અહીંયા કેનેડામાં આવ્યા હોય અને જબરજસ્ત જમાઈ ગયું હોય અને પછી જમીન પછી હાઈ ક્લાસનું પાન ખાવું હોય ને તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. આજે સેમભાઈને છે ને એક મોટી પાર્ટીનો ઓર્ડર મળ્યો છે. એટલે આમ તો અઠવાડિયામાં 2-3 વખત આવી રીતે મોટા ઓર્ડર આવતા જ હોય છે. એટલે રિટેલ સિવાય એમને પાર્ટીનું બી કામ છે. આવી રીતે કોઈ બી ઇવેન્ટ હોય કે ઇવેન્ટમાં તમારે પાન ખાવા હોય કાં તો પછી કેટરિંગની જરૂરિયાત હોય તો એ કેટરિંગનું બી કરે છે. એટલે આજે જે એમને ઓર્ડર મળ્યો છે ને એ છે અરાઉન્ડ કેટલા પાનનો ઓર્ડર છે? 250 પાન. 250 પાન બનાવવાના છે. ઇટ્સ નોટ અ જોક. એટલે 250 પાન બનાવવામાં એક જણાને બહુ જ વાર લાગે. હું આના પછીના વિડીયોમાં તમને બતાવીશ કે કેવી રીતે આ પાન બનાવે છે. 250નો હું એક નાનકડો ટાઈમ લેપ્સ નાખી દઈશ.
અહીંયા ખાલી પાન જ નહીં પણ બધી જ વસ્તુ જેમ કે પાણીપુરી, પાઉંભાજી, ઢોસા અને મિલ્કશેક પણ મળે છે અહીંયા. અને ફાલુદો અહીંનો બહુ જ વખણાય છે. આજે સેમભાઈના પાનના સ્ટોર ઉપર છે ને મિલ્કશેક પીવા માટે એક સ્પેશિયલ ભાઈ આવ્યા છે, કસ્ટમર જ છે. પણ એમને મેં કીધું કે જો તમને પ્રોબ્લેમ ના હોય તો તમને વિડીયોમાં લઈ શકું. સો આઈ એમ ગોના આસ્ક યુ વન સિમ્પલ ક્વેશ્ચન લાઈક વોટ્સ યોર નેમ? Eugene. So Eugene is here to buy a milkshake for himself. Oh, yeah. Do you like milkshake? Oh yeah. So how often do you drink this? Since I discovered this place, like 2-3 times a week. Wow, that's Best milkshake in the world. that's frequent. Wow. Did you listen what he just said? Best milkshake in the world. Yeah, you Indian guys know how to make a good milkshake. That's for sure. That's a great testimonial. તો આ ભાઈ છે ને એ અઠવાડિયામાં આટલી બધી વાર મિલ્કશેક પીવે છે અહીંયાથી, અને એમનો એક્સપિરિયન્સ એવો છે કે આ વર્લ્ડનો બેસ્ટ મિલ્કશેક છે. જોયું ને ભાઈ, ગુજરાતી કેનેડામાં આવીને બી બેસ્ટ મિલ્કશેક બનાવે છે. અને આ એનો તાજેતરનો દાખલો છે. આ કોઈ સ્ક્રિપ્ટેડ નથી, આ રિયલ કસ્ટમરનો એક્સપિરિયન્સ લીધેલો. અમને બી ખબર નહોતી કે આ ભાઈ આવવાના છે. આ ટોટલી કહેવાય ને કે રેન્ડમ છે. જોયું ને હમણાં જ એક ભાઈ અહીંયા હતા કેનેડિયન કે જેને મિલ્કશેક પીવો હતો. એ સ્પેશિયલી અહીંયા સેમભાઈને ગોતતા આવે છે. અને અઠવાડિયામાં એવું નહીં કે મહિનામાં એક જ વાર, 3 થી 4 વખત આવે છે અને એને બહુ જ ભાવે છે. આ છે ગુજરાતીઓની સ્ટાઇલ. એ જે બનાવે ને ફૂડ, એ એવું જ નહીં કે ખાલી ગુજરાતીઓને જ ભાવે, પણ બધાને ભાવવા માંડે છે. તો આ છે રબડી કુલ્ફી ફાલુદો, અને આને હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું કે જે છે અહીંયાની બેસ્ટ આઈટમ. આમ મોઢામાં મૂક્યા પછી જાણે અંદર આમ રસનો બ્લાસ્ટ થયો હોય ને, આમ મોઢામાં રસ સમાતો નથી ને એવી ફિલિંગ આવે. એટલો મસ્ત છે ને, અલ્ટિમેટ. ખાસ કરીને એની અંદર જે કુલ્ફીના પીસીસ છે ને એને લીધે જે એનું કોમ્બિનેશન થાય ને, રબડી થોડીક લિક્વિડ હોય, થોડીક સેમી લિક્વિડ હોય, અને કુલ્ફી છે ને એકદમ સોલિડ હોય, અને એ બે જે મિક્સ થઈને બનાવે ને. જે લોકો પાન ખાય છે ને ઇન્ડિયામાં હોય કે કેનેડામાં હોય, જો કે કેનેડામાં તો એવું કરતા જ નથી, પણ જે લોકો ઇન્ડિયામાં પાન ખાય છે ને, જે બધા મિત્રો યંગસ્ટર હોય કે વડીલ હોય કે કોઈ બી હોય, એ લોકોને એટલી જ રિક્વેસ્ટ છે મારી કે પાન ખાઓ એનો વાંધો નથી, ફાકી ખાઓ, પાન ખાઓ, મસાલો ખાઓ, તમાકુ ખાઓ, પાન મસાલા ખાઓ, જે ખાવું એ ખાઓ, પણ ખાઈને પછી છે ને જે ઓલી પિચકારી કરી છે ને ગમે ત્યાં ખૂણામાં ને લિફ્ટમાં ને જ્યાં જાય ત્યાં ઇન્ડિયામાં ગમે ત્યાં જાઓ એટલે બધી જગ્યાએ તમને ખૂણા છે ને એ લાલ કલરના જ દેખાય. એ બહુ ખરાબ લાગે છે, આમ કહેવાય ને કે અનહદ ખરાબ લાગે છે. એટલે પાનનો વિડીયો છે એટલે ખાસ કહું તમને કે અહીંયા તમે જો આ પાનનો ગલ્લો જ છે, પાનનો સ્ટોર છે કેનેડામાં, પણ તમને ક્યાંય આજુબાજુમાં પિચકારી નહીં દેખાય. આ જો આ પાછળની દિવાલ જોઈ લ્યો, આ જોઈ લ્યો. એન્ટર થાવ ને ત્યારથી લઈને તો તમે છેક રસોડા સુધી એટલું ચોખ્ખું મળશે તમને. અને આ સેમ વસ્તુ આપણા ગુજરાતી ભાઈ જ મેન્ટેન કરે છે, તો આ વસ્તુ ત્યાં પણ પોસિબલ છે. એવી એક પણ વસ્તુ નથી કે જે કેનેડામાં છે એને લીધે ચોખ્ખું છે. એ આપણા ઉપર ડિપેન્ડ કરે છે. જે માણસો છે જે પાન ખાય છે, પાન બનાવવાવાળા છે, એ બધાય ભેગા થઈને જો એવી રીતનો નિયમ લે ને કે ભાઈ પાન ખાશું આપણે પણ પિચકારી નહીં મારી,
તો જ આખું ઇન્ડિયા સ્વચ્છ થશે. આપણે સ્વચ્છ ભારત અભિયાનને સપોર્ટ કરવાનો છે. અને સ્વચ્છ ભારત અભિયાન છે ને એ યંગસ્ટર નહીં ઉપાડે તો કોણ ઉપાડશે બીજું? કારણ કે ઇન્ડિયા છે ને એની જે સૌથી મોટી તાકાત છે ને એ જ છે કે સૌથી વધારે યંગસ્ટર લોકો ઇન્ડિયામાં છે આખા પૃથ્વી ઉપર. કદાચ કોઈને ન ખબર હોય તો કહી દઉં કે ઇન્ડિયા ઇઝ ધ યંગેસ્ટ કન્ટ્રી. કે ઇન્ડિયામાં જેટલા યંગસ્ટર્સ છે ને એ એજ ગ્રુપના માણસો કે જેની પાસે સૌથી વધારે તાકાત હોય, ઇન્ટેલિજન્ટ હોય, આઈડિયાઝ હોય, એ આખા વર્લ્ડમાં ક્યાંય નથી. તો બધાય યંગસ્ટરે ભેગા થઈને આ વસ્તુ કરવી જોઈએ. તમે પાન ખાઓ એનો વાંધો નથી, પણ સ્વચ્છતા આપણું ઇન્ડિયા, આપણું ગુજરાત, આખો દેશ ક્લીન કરવાનો છે. હવે આપણે છે ને સેમભાઈને એક સિમ્પલ ક્વેશ્ચન પૂછશું. સેમભાઈ, તમારા લગ્ન થઈ ગયા? હા, લગ્ન થઈ ગયા મારા. નકર છે ને આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડી હોય ને, આપણે ગુજરાતમાં એવું હોય કે છોકરાના લગ્ન કરવાના હોય ને એટલે એને હાઈ ક્લાસનો એક પાનનો ગલ્લો નાખી દે પપ્પા, એટલે એ ભાઈ એકદમ સેટ થઈ જાય અને પછી એના તરત જ આમ છે ને આમ ચપટી વગાડે ને એની જેમ એનું નક્કી થઈ જાય છે ફાઇનલી. એટલે મેં કીધું કદાચ સેમભાઈનું એવું હોય ને અહીંયા કેનેડામાં મોટા પાયે ઇન્વેસ્ટ કરીને એકાદી એની દોડી લેવાની હોય, એવું નથી ને સેમભાઈ? સેમભાઈના લગ્ન થઈ ગયા છે. અફસોસ, જે લોકો વિડીયો જોતા હોય અને કોઈ ઉમ્મીદ રાખીને બેઠા હોય તો તમારા કોઈ ચાન્સ નથી. અચ્છા, સેમભાઈના હજી થોડાક ઓપ્શન્સ છે. એમના ભાઈ છે એટલે એના જેવા જ લાગે છે ઓલમોસ્ટ. સમજી લો ને કે સેમ ને તો સેમના ભાઈ, બરોબર ને? એટલે ધ્યાનમાં રાખજો. સેમભાઈની કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન છે ને હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખવાનો છું. તમારે કોઈ બી કામ હોય ને તો એ જે ઈમેલ એડ્રેસ છે ને ઈમેલ ઉપર તમે મને મોકલી દેજો, હું સેમભાઈને મોકલી દઈશ. હું સેમભાઈનો ડાયરેક્ટ કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન આમાં નહીં નાખી શકું કારણ કે કોઈ બી લોકો પછી કોન્ટેક્ટ કરી શકે અને એને કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન મારે પબ્લિક કરવી નથી, એટલા માટે થઈને. આ બની રહ્યું છે મારું ફાયર ફન પાન. આ ખાવાનું આ સળગે છે એ મોઢામાં જશે હો. ભાઈ, આજે ફાયર ફન પાન છે ને એ પાન ખાવાની એવી મજા આવી ને. કેનેડામાં મેં કોઈ દિવસ આવું ફાયર ફન કે એકે ફનવાળું પાન નહોતું ખાધું. એ જ્યારે અંદર જાય ને સળગતું એટલે એનો ધુવાણો છે ને આમ અંદરથી નાકમાં જાય અને એની નાકની જે અંદર જાય ને એટલે એવી સુગંધ આવે ને આમ જાણી કે આમ કંઈક ઓલું બારબેક્યુ થતું હોય ને. બારબેક્યુ અહીંયા બધા જે હોય ને એને ખબર હોય, કેનેડામાં ને અમેરિકામાં રહેતા હોય ને એને ખબર હોય કે બારબેક્યુ શું છે. બારબેક્યુ એટલે બેઝિકલી આપણે ઓલું જ્યારે ઓલું બધું હળગાવીને ઓલું ન કરીએ ને, શું કે યાર હું નામ ભૂલી ગયો, ઓળો પાડીને આપણે ખબર ખેતરમાંથી ફ્રેશ મગફળી લઈને એને હળગાવી, એટલે જ્યારે હળગાવીને અંદરથી સુગંધ આવે ને એવી સુગંધ આમાં આવે. હવે તમને એમ લાગતું છે કે આ મોઢામાં પાન છે તો બોલે એવું કામ, એટલી ખબર નહીં પડતી. પણ ભાઈ, પાન ખાધું હોય અને આવી રીતે બોલો નહીં ને તો પાન ખાવાની મજા જ ન આવે. તો પાન ખાવાનો મતલબ જ શું? પાનમાં કંઈ પ્રોટીન, વિટામિન કે કાંઈ નથી મળતું, બરાબર? આજે પાન ખાઈને મોજ કરવાની છે ને એની તો મજા છે. તો આજે આપણે કેનેડાની લાઈફમાં રબડી, કુલ્ફી, ફાલુદો ખાધો, ફાયર ફન પાન ખાધું. ઓલરેડી પેટ ફૂલ હતું ને એમાં પાછું આ બીજું નાખ્યું, પણ મજા બહુ આવી ગઈ. આના માટે સેમભાઈને થેન્ક યુ. સેમભાઈ, થેન્ક યુ સો મચ. ઓલ ધ બેસ્ટ ટુ યુ. તમે જાજા પાન ખવડાવો, બધાને મોજ કરાવો અને 1ના 10 સ્ટોર કરો એવી અમારી શુભેચ્છા. તમારે સ્પેસિફિકલી કાંઈ સેમભાઈને શુભેચ્છા પાઠવવી હોય ને
તો નીચે કમેન્ટ મારી દેજો. બાકી હું તમને આવતા અઠવાડિયે એક નવા વિડીયો સાથે મળીશ. ત્યાં સુધી બધાને આવજો.